नमस्ते विद्यार्थी मित्रों, धोरण त्रण विषय छे कलशोर। तो कलशोर नो पाठ एक वांदरा ने वाचता न आवड़े ए आपणे जोता हता, तो ए पाठ आपणो अधूरो हतो। तो चालो हवे आपणे ज्यां आव्या छीए त्यांथी शुरुआत करिए। सुग्रीबाईए माळामांथी झूलता झूलता बूम पाड़ी। જે સુગ્રી હતી એમણે શું કર્યું, તો કે એમનો તો પોતાનો માળો હતો, તો એ માળામાંથી ઝૂલતા ઝૂલતા એટલે કે હિંચકા ખાતા ખાતા એમણે બૂમ પાડી, ખટખટ એ ખટખટ તારે ઘર નથી બનાવવું। સુગ્રીબાઈએ શું બૂમ પાડી, ખટખટ એ ખટખટ તારે ઘર નથી બનાવવું। તો કે ખટખટ કોણ હતું, તો કે વાંદરાભાઈનું નામ હતું। ખટખટ કોનું નામ હતું, વાંદરાભાઈનું નામ હતું। તો સુગ્રીએ કોને બૂમ પાડી હતી, વાંદરાને બૂમ પાડી હતી, અને શું કીધું કે તારે ઘર નથી બનાવવું, એવું સુગ્રી છે એ વાંદરાને પૂછે છે। ત્યાર પછી જોઈએ, ખટખટ તો ગીતો ગાતો ગાતો બીજી ડાળે ઠેકડો મારી ગયો। ખટખટે શું કર્યું, તો કે ગીતો ગાતો ગાતો બીજી ડાળ ઉપર ઠેકડો મારી ગયો। ઝાડને છાંયે રહીએ છીએ, પૂંછડેથી પવન નાખીએ છીએ, ગરમીથી ક્યાં ડરીએ છીએ, ઉપ ઉપા ઉપ ઉપા ઉપ। શું કહે છે વાંદરો, કે ઝાડને છાંયે રહીએ છીએ। વાંદરો છે એ શેના છાંયડે રહે છે, તો કે ઝાડના છાંયડા નીચે રહે છે, અને પૂંછડીથી પવન નાખે છે। આપણને ખ્યાલ જ હોય છે કે વાંદરાઓને શું હોય છે, પૂંછડી હોય છે, તો એ પવન શેના દ્વારા નાખે છે, પૂંછડી દ્વારા પવન નાખે છે। તો વાંદરો શું કહે છે, કે ઝાડના છાંયડા નીચે અમે રહીએ છીએ અને પૂંછડીથી પવન નાખીએ છીએ, પૂંછડીથી પવન નાખીએ છીએ, ગરમીથી ક્યાં ડરીએ છીએ। પવન પૂંછડીથી નાખીએ છીએ એટલે અમને પવન આવે છે, એટલે અમે ગરમીથી ડરતા નથી। ઉપ ઉપા ઉપ ઉપ ઉપા ઉપ, શું બોલે છે વાંદરો, ઉપ ઉપા ઉપ ઉપ ઉપા ઉપ। ચટપટ સુગ્રી તો પોતાના માળામાં ઝૂલતી રહી ને ખટખટ વાંદરાની ચિંતા કરતી રહી। ચટપટ સુગ્રી હતી એ પોતાના માળામાં ઝૂલતી રહી અને વાંદરાની ચિંતા કરતી રહી। ચોમાસું આવ્યું, આકાશમાંથી વરસાદ તૂટી પડ્યો, કડક ધૂમ ગડડ ધૂમ। કેવો વરસાદ આવે છે, કડડ ધૂમ ગડડ ધૂમ, વીજળીના કડાકા અને ભડાકા અને વાદળોનો ગડગડાટ। શું થાય છે ચોમાસામાં, આપણને ખ્યાલ જ હોય છે કે વરસાદ આવે છે, વીજળીના કડાકાને ભડાકા થાય છે અને વાદળોનો ગડગડાટ થાય છે। બધા ઝાડ પાણીથી તરબોળ, હવે આપણને ખ્યાલ જ છે કે વરસાદ આવે એટલે ઝાડ છે એ પણ શું થઈ જાય છે, પલળી જાય છે, ભીંજાઈ જાય છે। બધે જ જળબંબાકાર જળબંબાકાર, એટલે કે બધે જ પાણીને પાણી જ જોવા મળે છે। ખટખટને તેના દોસ્તો ભીંજાઈ ગયા, શું થયું, તો કે ચોમાસામાં વરસાદ આવ્યો, વરસાદ ખૂબ જ તૂટી પડે એવો વરસાદ આવ્યો, એટલે ખટખટ એટલે કે વાંદરાભાઈ અને તેના મિત્રો છે એ વરસાદમાં પલળી ગયા એટલે કે ભીંજાઈ ગયા। માથે મોઢે પૂઠે પૂછડે પાણી જ પાણી, ઠંડી ખૂબ લાગી। શું કહે છે, કે બધે પાણી જ પાણી દેખાતું હતું, માથા ઉપર પાણી હતું, મોઢા ઉપર પાણી હતું, પૂંછડી ઉપર પાણી હતું, એવી જ રીતે આખા શરીર ઉપર પાણી જ પાણી દેખાતું હતું અને ઠંડી પણ ખૂબ લાગતી હતી। જો એ ચિત્રમાં આપણને દેખાય છે કે બધા વાંદરા છે એ ઝાડ નીચે બેસી અને તાપણું કરે છે, દેખાય છે, હા। ત્યાર પછી બાજુમાં જુઓ, બાજુમાં જે ચિત્ર આપેલું છે અહીંયા જે આ ચિત્ર આપેલું છે ત્યાં શું દેખાય છે, જુઓ, બધા વાંદરાઓ ભેગા થઈ અને પૂંછડીનો મિનારો બનાવ્યો હોય એવું લાગે છે, લાગે છે ને, બધાએ પોતપોતાની પૂંછડી ઊંચી કરેલી છે, દેખાય છે ચિત્રમાં તમને, સરસ। જોઈએ આપણે, માળામાંથી સુગ્રી ફર ફર કરતી આવી, માળામાંથી સુગ્રી ફર ફર કરતી આવી। તેણે જોયું કે બધા વાંદરા તેમની પૂંછડી ઊંચી કરી મિનારા જેવું બનાવીને બેઠા હતા ને ગાતા હતા। સુગ્રીએ શું જોયું, તો કે બધા વાંદરાઓ છે જે પોતાની પૂંછડી ઊંચી કરી અને મિનારા જેવું બનાવ્યું હતું અને બેઠા હતા અને ગીત ગાતા હતા। શું ગાતા હતા, પૂંછ મિનારામાં રહીએ છીએ, પાણીમાં પલળીએ છીએ, વરસાદથી ક્યાં ડરીએ છીએ, ઉપ ઉપા ઉપ ઉપા ઉપ ઉપ ઉપા ઉપ। શું કહે છે વાંદરાઓ, કે પૂંછ મિનારામાં એટલે કે એમણે પૂંછડીથી જે બનાવ્યો છે મિનારો એમાં રહે છે,
અને પાણીથી પલળીએ છીએ. શું કહે છે કે પૂછ મિનારામાં રહીએ છીએ, પાણીથી પલળીએ છીએ, વરસાદથી ક્યાં અમે ડરીએ છીએ. હુપ ઉપા હુપ હુપ ઉપા હુપ એમ વાંદરાભાઈ બોલતા જાય છે. પછી ત્યાંથી ઉપ ઉપા ઉપ કરતા ભાગી ગયા. વાંદરાઓએ ઘર ન બનાવ્યું, તે ન જ બનાવ્યું, ને ચટપટ સુગરીબાઈએ ચિંતાએ છોડી દીધી. શું કર્યું કે વરસાદથી બચવા માટે, ગરમીથી બચવા માટે અથવા તો ઠંડીથી બચવા માટે વાંદરાભાઈએ ઘર બનાવ્યું નહીં, એટલે ન જ બનાવ્યું. અને પછી છેવટે સુગરી કંટાળી અને તેણે શું કર્યું તો કે ચિંતા કરવાનું છોડી દીધું, એમની ફિકર કરવાનું છોડી દીધું. જોઈએ આપણે આગળ. તો આગળ આપણને પાંચમો પોઈન્ટ આપેલો છે વાતચીત કરી અને આપણને થોડા ઘણા સવાલો પૂછેલા છે. તો જોઈએ આપણને કયા કયા સવાલ પૂછેલા છે. તો પહેલો સવાલ છે, વાંદરાઓએ શું કર્યું ત્યારે તમને સૌથી વધુ મજા પડી? તો આપણને ક્યારે મજા પડી હતી? તો કે વાંદરાઓએ ભેગા થઈ અને મરચા ભેગા કર્યા અને શું કર્યું હતું, ઠંડીથી બચવા માટે તાપણું કર્યું હતું, અને વરસાદથી બચવા માટે તેમણે શું કર્યું હતું તો કે પૂંછડીનો મિનારો કર્યો હતો, ત્યારે આપણને સૌથી વધુ મજા પડી. તો જવાબ શું આવે એમનો, વાંદરાઓએ લાલ મરચા ભેગા કરી તાપણું કર્યું ત્યારે, અને વરસાદથી બચવા માટે પૂંછડીનો મિનારો કરી બેઠા ત્યારે અમને સૌથી વધુ મજા પડી. ત્યાર પછી બીજો સવાલ કીધો છે, વરસાદ આવતો હોય અને તમારી પાસે છત્રી ન હોય તો તમે શું કરશો? હવે આપણે જ્યારે ક્યાંય રસ્તા ઉપર જતા હોઈએ અથવા તો બહાર જતા હોઈએ અને વરસાદ આવતો હોય અને આપણી પાસે છત્રી ના હોય તો આપણે શું કરીએ? તો કે વરસાદમાં પલળીને ભીંજાઈને જતા રહીએ, અથવા તો રસ્તા ઉપર કોઈ છાપરા હોય અથવા તો દુકાનો હોય, દુકાનોના છાપરા હોય એના નીચે આપણે ઊભા રહી જઈએ. તો જવાબમાં આપણે શું લખવાનું છે, વરસાદ આવતો હોય અને મારી પાસે છત્રી ન હોય તો હું વરસાદમાં પલળી એટલે કે ભીંજાઈને અથવા તો રસ્તા ઉપર કોઈ છાપરા નીચે ઊભો રહી જઈશ. ખ્યાલ આવી ગયો? સરસ. ત્યાર પછી આગળ જોઈએ આપણે ત્રીજો સવાલ, કોઈ કારણસર બે ત્રણ મહિના ઘર વગર રહેવાનું થાય ત્યારે તમને શી તકલીફ પડે, શી મજા પડે? શું કહે છે કે કોઈ એવું કારણ, ખાસ કારણ હોય અને કારણસર આપણે બે ત્રણ મહિના સુધી ઘર વગર રહેવાનું હોય તો આપણને કેવી તકલીફ પડે? તો ઘણી બધી તકલીફ પડે, જેમ કે શિયાળામાં ઠંડી લાગે, ઉનાળામાં ગરમી લાગે, ચોમાસામાં પલળી જવાય, જ્યારે વરસાદમાં પલળવાની પણ બહુ મજા પડે. તમને બધાને પણ વરસાદમાં પલળવાની મજા આવતી હશે, આવે છે ને? સરસ. તો આપણે શિયાળામાં ઠંડી લાગે, ઉનાળામાં ગરમી લાગે અને ચોમાસામાં પણ પલળી જવાય છે, જો આપણે ઘર ના હોય તો. વાંદરાઓએ જે કર્યું તે તમને ગમ્યું? આપણે તેમનો શો ઉપાય બતાવીશું. શું કહે છે કે વાંદરાએ જે કર્યું તે તમને ગમ્યું, અને જો ગમ્યું તો આપણે તેમનો શો ઉપાય બતાવીશું? ના, અમને ના ગમ્યું, તો આપણે તેમને પોતાનું ઘર બનાવવાનો ઉપાય બતાવીશું. જો વાંદરાએ શું કર્યું હતું તો કે એ ઠંડીથી બચવા માટે, ગરમીથી બચવા માટે અને વરસાદથી બચવા માટે પોતાનું ઘર બનાવતો ન હતો. તો આપણને આપણા ઘર વગર ગમે ના ગમે, તો આપણે વાંદરાભાઈને શું ઉપાય બતાવીશું, એમને શું કહીશું આપણે? તો કે તમે તમારું ઘર બનાવો. તો જવાબમાં આપણે શું લખવાનું છે, ના, અમને ના ગમ્યું, તો આપણે તેમને પોતાનું ઘર બનાવવાનો ઉપાય બતાવીશું. ત્યાર પછીનો સવાલ છે, સુગરી કેવી રીતે ઘર બનાવતી હશે? શું કીધું છે કે સુગરી કેવી રીતે ઘર બનાવતી હશે? તો કે સુગરી તણખલાને પોતાની ચાંચ વડે ગૂંથીને માળો બનાવતી હશે. શું કરતી હશે? તો કે તણખલાને પોતાની ચાંચ વડે, તણખલા એટલે કે જે વૃક્ષ હોય એની જે નાની નાની ડાળીઓ છે અથવા તો સળીઓ છે એમને શું કહેવાય? તણખલા કહેવાય. એમને પોતાની ચાંચ વડે ગૂંથી અને માળો બનાવતી હશે. ત્યાર પછીનો આપણે છઠ્ઠો સવાલ જોઈએ, વાંદરાઓએ મરચાનું તાપણું કેમ કર્યું હતું? શું કહે છે કે વાંદરાઓએ મરચાનું તાપણું કેમ કર્યું હતું?
तो के तापनु सेना माटे करीए आपणे, तो के आपणे ज्यारे खूब ज ठंडी लागती होय तो ठंडी थी बचवा माटे आपणे शुं करीए छीए, तापणु करीए छीए। तो वांदराए पण सेना माटे तापणु कर्युं हतुं? तो जवाब में शुं आवे? वांदराओए मरचानुं तापणुं ठंडी थी बचवा माटे कर्युं हशे। ख्याल आवी गयो? सरस। त्यार पछी आपणे जोईए, तो त्यार पछीनो सवाल छे सवाल नंबर 7, मरचानुं तापणुं करीए तो शुं थाय? शुं पूछ्युं छे કે મરચા છે એ ખૂબ જ તીખા હોય છે, તમને પણ ખ્યાલ જ હશે મરચા કેવા હોય છે, તીખા હોય છે। જો મરચાનું તાપણું કરીએ તો શું થાય? તો કે મરચાનું તાપણું કરીએ તો આપણે આંખોમાં બળતરા થાય અને છીકો આવવા લાગે અને શરીર પર શું આવે આપણને ખંજવાળ આવે। તો જવાબ શું આવે? મરચાનું તાપણું કરીએ તો આંખોમાં બળતરા થાય, છીકો આવે, શરીર પર ખંજવાળ આવે વગેરે થાય। ખ્યાલ આવી ગયો? સરસ। ત્યાર પછી જોઈએ આપણને પોઈન્ટ નંબર 6 કરીને આપેલું છે, વાર્તા વાંચો અને કહો। શું આપેલું છે? વાર્તા વાંચો અને કહો। વાંદરાનું નામ શું હતું? તો તમને બધાને ખ્યાલ છે શું હતું વાંદરાનું નામ? ખટખટ। તો જવાબમાં શું આવે? વાંદરાનું નામ ખટખટ હતું। સરસ। ત્યાર પછી વાંદરાની ચિંતા કોણ કરતું હતું? તો વાંદરાની ચિંતા કોણ કરતું હતું? વાંદરાને થોડી વારે કોણ એવું કહેતું હતું કે ખટખટ તારે ઘર નથી બનાવવાનું, એવું એમને કોણ કહેતું હતું? તો કે સુગરી કહેતી હતી। કોણ કહેતું હતું? સુગરી કહેતી હતી। તો વાંદરાની ચિંતા કોણ કરતું હતું? સુગરી કરતી હતી। તો જવાબ શું આવે? વાંદરાની ચિંતા સુગરી। સુગરીનું નામ શું હતું? ચટપટ। તો વાંદરાની ચિંતા સુગરી ચટપટ કરતી હતી। ખ્યાલ આવી ગયો? સરસ। ત્યાર પછીનો ત્રીજો સવાલ છે, ઘર વગર વાંદરાઓને કઈ કઈ મુશ્કેલી પડી? તો કે ઘર વગર વાંદરાઓને શિયાળામાં ઠંડી લાગી, ઉનાળામાં ગરમી વધારે લાગી અને ચોમાસામાં વરસાદથી પણ ભીંજાઈ ગયા। ઠંડીથી બચવા વાંદરાઓએ શું કર્યું? તો કે ઠંડીથી બચવા માટે વાંદરાઓએ લાલ મરચા ભેગા કર્યા અને ઝાડ નીચે લઈ જઈ તેનું તાપણું કર્યું। ઠંડીથી બચવા માટે વાંદરાઓએ શું કર્યું હતું? તો કે લાલ મરચા ભેગા કર્યા હતા અને એમને ઝાડ નીચે લઈ ગયા અને પછી શું કર્યું? તાપણું કર્યું। આ નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે એવું વાંદરાએ કેમ કહ્યું હશે? શું કહે છે કે આ નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે એવું વાંદરાએ કેમ કહ્યું હશે? કેમ કે સુગરી નાની છે અને એ તો વળી માળામાં રહે છે ને, પછી મને સલાહ આપે છે એમ વિચારીને વાંદરાએ કહ્યું હશે। તો સુગરી કેવી હતી? સુગરી વાંદરા કરતાં નાની છે છતાં પણ માળામાં રહે છે, એટલે વાંદરાએ એવું વિચાર્યું કે સુગરી નાની છે અને એ તો વળી માળામાં રહે છે અને પાછી મને સલાહ આપે છે એવું વિચારી અને વાંદરાએ કહ્યું હશે। ત્યાર પછી જોઈએ આપણે સવાલ નંબર 6, વાંદરાઓ વારંવાર શું બોલતા હતા? ઉપ ઉપા ઉપ ઉપ ઉપા ઉપ। શું બોલતા હતા? ઉપ ઉપા ઉપ ઉપ ઉપા ઉપ। તો જવાબ શું આવે? વાંદરાઓ વારંવાર ઉપા ઉપ ઉપા ઉપ એવું બોલતા હતા। ત્યાર પછીનો સવાલ છે, સુગરીની સલાહ સાચી હતી કે ખોટી? કેમ? સુગરીની સલાહ સાચી હતી, કેમ કે ઘર બનાવીએ ઠંડી ગરમી અને વરસાદથી બચી શકાય અને શાંતિથી રહી પણ શકીએ છીએ। તો સલાહ સુગરી વાંદરાને સાચી સલાહ આપતી હતી। શું કહેતી હતી? કે જો ઘર બનાવીએ તો ઠંડી ગરમી અને વરસાદથી બચી શકાય અને શાંતિથી રહી પણ શકાય છે। ત્યાર પછીનો સવાલ હતો, સુગરીએ વાંદરાની ચિંતા કેમ છોડી દીધી? કેમ કે વારંવાર સુગરીના કહેવા છતાં વાંદરાભાઈ સુધરતા જ ન હતા। ત્યાર પછી સવાલ છે, નીચેનામાંથી કોણ કોણ પોતાનું ઘર બનાવે ખરું કરો? જો નીચે આપણને 5 નામ આપેલા છે, બિલાડી, ચકલી, કબૂતર, કૂતરો અને ગાય। આ 5 નામ આપેલા છે, એમાંથી આપણને પૂછ્યું છે કે આમાંથી કોણ કોણ પોતાનું ઘર બનાવે છે, તેમાં ખરાની નિશાની
करो तो जो बिलाड़ी पोतानु घर बनावे छे नहीं पछी चकली बनावे हाँ चकली पोतानो माळो जाते बनावे छे तो कोण आवशे पहला चकली सरस त्यार पछी कबूतर कबूतर पण पोतानो माळो जाते बनावे छे तो बीजू कोण आवशे कबूतर त्यार पछी छे कूतरो कूतरो पोतानु घर बनावे छे नहीं कूतरो पोतानु घर बनावतो नथी त्यार पछी छे गाय गाय पोतानु घर बनावे छे नहीं गाय पण पोतानु घर जाते बनावती नथी तो कोण कोण पोतानु घर बनावे छे चकली अने कबूतर ख्याल आवी गयो तो आ सवाल जवाब छे ए तमारे खाली पाका ज करवाना छे आपणे क्यांय पाकी बुकमां के क्यांय लखवाना नथी आ बधा सवाल जवाब आपणी स्वाध्याय पोथीमां आवी जाय छे ख्याल आवी गयो।